તમારી પાસે ધંધો ન કરવાનો એક જ બહાનું છે, મારી પાસે પૈસા નથી. પણ આ વિડિયો જોયા પછી તમારી પાસે આ બહાનું પણ નહીં રહે. તમે નવો બિઝનેસ શરૂ કરતા કેમ ડરો છો? કારણ કે તમને પૈસા ડૂબી જવાનો ડર છે. પણ શું થાય જો તમારું રોકાણ જ ઝીરો હોય? જો તમને લાગે છે કે ધંધો કરવા માટે મોટો શોરૂમ કે કાયમી સ્ટાફ જોઈએ, તો તમે 2026માં બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. ધ સન્ડે ટાઈમ્સની પૂર્વ એડિટર રેચલ બ્રિજે પોતાની પાસે ₹1 પણ નહોતો, છતાંય ગ્રાહકોના જ પૈસાથી એક નવો પ્રોડક્ટ બિઝનેસ ઊભો કરીને આખી દુનિયાને ચોંકાવી દીધી. એમણે વાપરેલી એ ઝીરો કેપિટલ સિક્રેટ ફોર્મ્યુલા અને ₹1 પણ ખર્ચ્યા વગર પ્રોડક્ટ લોન્ચ કરવાનો 6 સ્ટેપ રોડમેપ શું છે? ચાલો આજના વિડીયોમાં સમજીએ. આ ફોર્મ્યુલા કોઈ પણ સામાન્ય માણસને રાતોરાત સ્માર્ટ એન્ટરપ્રેન્યોર બનાવી શકે છે. નમસ્કાર મિત્રો, ફાસ્ટ રીડ્સ ગુજરાત ચેનલ પર તમારું સ્વાગત છે. અને આજનો આ ડીપ ડાઇવ ખરેખર બહુ જ સ્પેશિયલ થવાનો છે. આજે આપણે જે પુસ્તકનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાના છીએ ને, એ બિઝનેસની દુનિયાના બધા જૂના ખ્યાલોને તોડી નાખે છે. બિલકુલ. અને આ પુસ્તકનું નામ છે હાઉ ટુ સ્ટાર્ટ અ બિઝનેસ વિધાઉટ એની મની, એટલે કે પૈસા વગર ધંધો કેવી રીતે શરૂ કરવો. રાઈટ. અને આ પુસ્તક કોઈ સામાન્ય લેખકે નથી લખ્યું. રેચલ બ્રિજ પોતે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી ભણેલા છે અને ધ સન્ડે ટાઈમ્સના પૂર્વ એડિટર રહી ચૂક્યા છે. એટલે એમનો અનુભવ બહુ મોટો હશે. હાસ તો. અને સૌથી મોટી વાત એ છે કે આ કોઈ એસી કેબિનમાં બેસીને લખેલી થિયરી નથી. આ સેંકડો સફળ આંત્રપ્રિન્યોર્સના ગ્રાઉન્ડ લેવલના ઇન્ટરવ્યૂ અને એકદમ માઇક્રો રિસર્ચ પર આધારિત છે. બરાબર છે. અને મને તો એવું લાગે છે કે આ પુસ્તક ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો એક બાઇબલ સાબિત થઈ શકે છે. એ કઈ રીતે? જુઓ, ગુજરાતીઓના લોહીમાં જ વેપાર છે, એ તો આખી દુનિયા માને છે. પણ જ્યારે કોઈ મિડલ ક્લાસ ફેમિલીનો યુવાન ધંધો કરવાનો વિચાર કરે, ત્યારે સૌથી મોટો પહાડ કયો નડે છે? મૂડી, એટલે કે કેપિટલ. એક્ઝેક્ટલી. બેંક લોન આપે નહીં અને ઘરમાં એટલી બચત હોય નહીં. હા, અને આ એક ડરને કારણે જ અનેક બ્રિલિયન્ટ આઈડિયાઝ અને સપનાઓ પેલા નોકરીની ફાઇલો વચ્ચે દબાઈને મરી જાય છે. એટલે આજના ડીપ ડાઇવનો મુખ્ય હેતુ એ જ માનસિકતા તોડવાનો છે. આપણે ફ્રી થિંકિંગના પ્રેક્ટિકલ સ્ટેપ્સ સમજવાના છીએ. સાચી વાત. અને હા, હું અત્યારે જ જણાવી દઉં કે ડીપ ડાઇવના અંત સુધીમાં આપણે એક એવી વ્યક્તિનો રિયલ કેસ સ્ટડી જોઈશું, જેણે સ્ટાફ પાછળ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર લાખોનું ટર્નઓવર ઊભું કર્યું. આ ગેમ ચેન્જિંગ પોઈન્ટ બિલકુલ મિસ ના કરતા. શ્યોર. તો ચાલો સૌથી પહેલા મગજની અંદર જે પેલું બ્લોકેજ છે ને, એ માઇન્ડસેટ શિફ્ટથી શરૂઆત કરીએ. કારણ કે બિઝનેસ ખિસ્સાથી નહીં, પણ વિચારસરણીથી શરૂ થાય છે. એકદમ સાચી વાત કહી. પણ મારે એક સવાલ પૂછવો છે. હા, બોલો ને. આપણા મિડલ ક્લાસ ગુજરાતી પરિવારોમાં જો કોઈ અચાનક ડાઇનિંગ ટેબલ પર એમ કહે કે હું મારી સારી એવી નોકરી છોડીને કાલે ધંધો કરવાનો છું, તો ઘરમાં તરત જ ધરતીકંપ આવી જાય. ઘરના લોકો ગભરાઈ જ જાય. જુઓ, આ બહુ જ વ્યાજબી ડર છે. અને પુસ્તકનો પહેલો જ નિયમ આ ડરનો સચોટ ઇલાજ આપે છે. નિયમ એ છે કે નોકરી છોડવાની કોઈ જ જરૂર નથી. અરે વાહ! નોકરી ચાલુ રાખવાની. હા. લેખિકા સ્પષ્ટ કહે છે કે શરૂઆતમાં આંધળું રિસ્ક લેવું એ બહાદુરી નથી, પણ મૂર્ખામી છે. જ્યાં સુધી કોઈ નવો બિઝનેસ તમને ફૂલ આર્થિક સુરક્ષા ન આપે, ત્યાં સુધી ડે જોબ ચાલુ જ રાખવી જોઈએ. પણ નોકરીની સાથે બિઝનેસ કઈ રીતે થાય? માણસ પાસે તો 24 કલાક જ હોય છે ને. આ જ તો ખરી કસોટી છે. સવારે 9 થી 5ની નોકરી એ તમારા ઘર ચલાવવાની સેફટી નેટ છે. અને સાંજે 6 થી રાતના 11 વાગ્યાનો સમય અથવા વીકેન્ડનો સમય એ તમારા બિઝનેસ ડેવલપમેન્ટનો સમય છે. એટલે કે એક્સ્ટ્રા મહેનત કરવી પડશે. મતલબ કે ખોટી ઉતાવળ નથી કરતો. રાઈટ. જો ખિસ્સામાં દર મહિનાની પહેલી તારીખે પગાર આવતો હશે, તો નફા માટે માણસ ખોટા રિસ્ક નહીં લે. આ ખરેખર આંખ ઉગાડનારો કન્સેપ્ટ છે. અને આમાં રિચ વર્સિસ પુઅર થિંકિંગનો મોટો તફાવત છે. એ કઈ રીતે? જો આપણે ગરીબ કે મધ્યમ વર્ગના વિચારવાની પેટર્ન જોઈએ, તો એવું જ લાગે કે બિઝનેસ માટે પહેલા ખર્ચ કરવો પડે. કે ભાઈ પહેલા લાખો રૂપિયા લાવો, ગોડાઉન લો, બોર્ડ મારો. હા, આપણી તો એવી જ મેન્ટાલિટી હોય છે ને. પણ આ પુસ્તક પ્રમાણે અમીર વિચારધારા શું કહે છે ખબર છે? શું કહે છે? એ કહે છે કે લેવરેજ અવેલેબલ રિસોર્સિસ. એટલે કે તમારી પાસે જે વસ્તુઓ પહેલેથી જ હાથવગી છે, તેનો જ ઉપયોગ કેવી રીતે કરવો તે વિચારો.
નવી વસ્તુઓ ખરીદવા પાછળ પૈસા ન વેડફો. ઓકે, એટલે જો ઘરમાં એક જૂનું લેપટોપ છે, એક સ્માર્ટફોન છે, અથવા કોઈ જૂની કાર કે એક્ટિવા છે, તો એનાથી જ શરૂઆત કરી દેવાની. એક્ઝેક્ટલી. એક પ્રેક્ટિકલ ઉદાહરણથી હું સમજાવું. ધારો કે કોઈને લોકલ ડિલિવરીનો કે ટિફિનનો બિઝનેસ શરૂ કરવો છે. હા, તો સામાન્ય માણસ શું વિચારશે? એ વિચારશે કે પહેલા 2 લાખની કોઈ નવી લોડિંગ રિક્ષા કે મોટી વાન લઈએ. હા, દેખાડો તો કરવો પડે ને. પણ આ પુસ્તક પ્રમાણે ઘરના જૂના એક્ટિવા પર પાછળ એક બોક્સ લગાવીને શરૂઆત કરવી એ સ્માર્ટનેસ છે. બરાબર. શરૂઆત કરવા માટે પરફેક્શનની નહીં, પણ એક્શનની જરૂર છે. હું સમજુ છું. જો મગજમાંથી આ પહેલા મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે વાળું પૈસાનું ટેન્શન નીકળી ગયું, તો પહેલો મોટો પડાવ પાર થઈ ગયો. હા, માઇન્ડસેટ ક્લિયર થઈ ગયો. પણ જો પૈસાનું ટેન્શન નીકળી ગયું, તો તરત જ બીજું ટેન્શન ઊભું થાય છે. અને એ છે સમાજનું ટેન્શન. ઓહો, એ તો રહેવાનું જ. કોઈ પણ ગુજરાતી જ્યારે નવો ધંધો શરૂ કરે, ત્યારે સગા સંબંધી પહેલો સવાલ શું પૂછે? અલ્યા, ઓફિસ ક્યાં રાખી છે? વિઝિટિંગ કાર્ડમાં કયું એડ્રેસ છાપ્યું છે? હા, સીજી રોડ પર છે કે એસજી હાઈવે પર એવું પૂછે. બિલકુલ. હવે જો કોઈ એમ કહે કે મારી કોઈ ઓફિસ જ નથી, તો લોકો તો મજાક ઉડાવશે ને. આ અફવાઓ અને પ્રેશરનું શું કરવું? આ સમાજની સૌથી મોટી અફવા છે, જેને પુસ્તકમાં ધ કોમન મિથ કહેવામાં આવ્યું છે. મોટો બિઝનેસ કરવા માટે મોટી ઓફિસ અને ફેન્સી જગ્યાઓ જોઈએ એ માત્ર એક ભ્રમ છે. એટલે શું પુસ્તકનું સત્ય કંઈક અલગ જ છે? હા, રેચલ બ્રિજ બહુ જ ભારપૂર્વક કહે છે કે શરૂઆતના સમયમાં સ્પેસ કે જગ્યા પાછળ શૂન્ય ખર્ચ થવો જોઈએ. 0. અરે, પણ પ્રેક્ટિકલી આ શક્ય છે? એટલે કે કોઈ દુકાન કે ઓફિસ ભાડે રાખવાની જ નહીં? તો પછી કોઈ મોટા ક્લાયન્ટ સાથે મીટિંગ ક્યાં કરવાની? શું રસ્તા પર ઊભા રાખીને ડીલ સાઇન કરવાની? ના ના, એવું નથી. તો પછી ક્લાયન્ટને એવું નહીં લાગે કે આ કોઈ ફ્રોડ કંપની છે, જેની પાસે પોતાની ઓફિસ પણ નથી? અહીંયા જ તો ખરી ગેમ છે. પુસ્તક સૂચવે છે કે રસ્તા પર નહીં, પણ બહુ જ સ્માર્ટ રીતે પબ્લિક સ્પેસનો ઉપયોગ કરો. ઘરના એક ખૂણાને બેક ઓફિસ બનાવી દો. ઓકે. અને જો કોઈ ક્લાયન્ટ સાથે પ્રોફેશનલ મીટિંગ કરવી હોય, તો કોઈ સારા લોકલ કાફે અથવા પબ્લિક લાઇબ્રેરીના મીટિંગ રૂમને પસંદ કરો. એટલે કે કોફી શોપમાં મીટિંગ કરવી. હા, કાફેમાં મીટિંગ કરવાનું એક બહુ મોટું સાયકોલોજીકલ કારણ છે. જ્યારે કોઈ બિઝનેસ મીટિંગ કાફેમાં થાય છે, ત્યારે વાતાવરણ થોડું કેઝ્યુઅલ રહે છે, છતાં પ્રોફેશનલ વાતચીત આરામથી થઈ શકે છે. એ વાત સાચી. ક્લાયન્ટને એવું લાગે છે કે આ એક મોડર્ન અને ફ્લેક્સિબલ બિઝનેસ એપ્રોચ છે. એક કોફીના બિલમાં તમારી મીટિંગ પતી જાય છે અને લાખો રૂપિયાનું ઓફિસનું ભાડું બચી જાય છે. વાહ, આ તો બહુ સ્માર્ટ આઈડિયા છે. અને જો બેઝિક ઓફિસના સાધનો જોઈતા જ હોય, તો લેખિકા ફ્રીસાયકલ કે ગમટ્રી જેવી સાઇટ્સનો ઉલ્લેખ કરે છે, જ્યાંથી મફત સેકન્ડ હેન્ડ સાધનો મળી શકે. રાઈટ. આપણા અહીંયા ગુજરાતમાં પણ OLX કે જૂના ફર્નિચર માર્કેટમાંથી સાવ નજીવી કિંમતે બેઝિક ટેબલ ખુરશી મળી જ જાય છે. બિલકુલ મળી જાય. આપણે જોયું છે કે લોકો સીધા મેઇન બજારમાં લાખો રૂપિયાની ડિપોઝિટ ભરીને દુકાન ભાડે રાખે છે. હા, અને પછી 50,000નું તો ઇન્ટિરિયર કરાવે. સાચી વાત. કાચના મોટા દરવાજા લગાવે અને પછી જો 4 મહિના માર્કેટ ડાઉન જાય અને ગ્રાહક ન આવે, તો સીધા દેવામાં ડૂબી જાય છે. એક્ઝેક્ટલી. કારણ કે ભાડું એ ફિક્સ ખર્ચ છે. ગ્રાહક આવે કે ના આવે, તમારે દર મહિને ભાડું તો ચૂકવવું જ પડશે. એટલે પુસ્તક સિમ્પલ ભાષામાં કહે છે કે જ્યાં સુધી તમારી આવક ફિક્સ ન થાય, ત્યાં સુધી કોઈ પણ ફિક્સ ખર્ચ માથે ન લો. બહુ જ લોજિકલ વાત છે. તો ચાલો, ઓફિસનું ભાડું તો બચી ગયું, કાફેમાં મીટિંગ કરવાનું પણ સમજાઈ ગયો. પણ હવે સૌથી મોટો સવાલ એ આવે છે કે ઓફિસ વગર કામ શું કરવું? પ્રોડક્ટ કઈ વેચવી એ પ્રશ્ન થાય. હા, સર્વિસ આપવી કે કોઈ સામાન વેચવો. અહીંથી જ પૈસા અને જીવનના નિર્ણયોની શરૂઆત થાય છે. જો કોઈને બિઝનેસમાંથી ઇન્સ્ટન્ટ કેશ ફ્લો ઊભી કરવી હોય, તો એવા કયા આઈડિયાઝ છે જે ખરેખર કામ કરે છે? અહીં પુસ્તક એક જબરદસ્ત સોલ્યુશન આપે છે, જે બિઝનેસનો પાયો છે. એવા આઈડિયા શોધો જેની બજારમાં તાત્કાલિક જરૂરિયાત હોય, એટલે કે અર્જન્ટ નીડ હોય. તાત્કાલિક જરૂરિયાત. હા, જો જલ્દી પૈસા કમાવા હોય, તો લક્ઝરી પ્રોડક્ટ્સ નહીં પણ જીવન જરૂરી વસ્તુઓ પર ફોકસ કરવું પડે. આનું મિકેનિઝમ શું છે? લક્ઝરી કરતાં જરૂરિયાત પર કેમ ફોકસ કરવું? કારણ કે જ્યારે અર્થવ્યવસ્થા ડાઉન હોય, બજારમાં મંદી હોય કે સામાન્ય માણસ પાસે પૈસા ઓછા હોય, ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના મોજ શોખીનની વસ્તુઓ કાપી નાખશે. કોઈ મોંઘી ઘડિયાળ નહીં ખરીદે.
બરાબર છે. મંદીમાં લોકો ખર્ચા ઘટાડી દે. પણ જે રોજના વપરાશની વસ્તુઓ છે અથવા એવી કોઈ સર્વિસ જે તેમની કોઈ મોટી સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવતી હોય તેના પર લોકો પૈસા ખર્ચશે જ. પેઇન કિલર વેચવી હંમેશા વિટામિન વેચવા કરતાં સહેલી હોય છે. ઓહો, પેન કિલર વેચવી વિટામિન કરતાં સહેલી છે. આ એકદમ પાવરફુલ અને પ્રેક્ટિકલ વાત છે. હાસ તો. પણ હવે ધારો કે કોઈ માણસને આ વાત સમજાઈ ગઈ. એને લાગે છે કે માર્કેટમાં કોઈ સોફ્ટવેરની કે ડિજિટલ માર્કેટિંગની બહુ મોટી જરૂરિયાત છે, પણ એને ખુદને કોડિંગ કે માર્કેટિંગ નથી આવડતું. તો શું એણે બિઝનેસ શરૂ કરતા પહેલા 6 મહિનાનો કોઈ મોંઘો કોર્સ કરવો પડશે, કોઈ નવી સ્કિલ શીખવી પડશે? બિલકુલ નહીં. અહીં લેખિકા એક બહુ મોટો નિયમ આપે છે. યુઝ એક્ઝિસ્ટિંગ સ્કિલ્સ, એટલે કે હાલની સ્કિલનો ઉપયોગ કરો. બિઝનેસ શરૂ કરવા માટે કંઈ નવું શીખવા જવાની જરૂર નથી. એટલે જે આવડતું હોય એમાંથી જ રસ્તો કાઢવાનો? હા. પુસ્તકમાં સિમોન ડોલનનો એક શાનદાર કેસ સ્ટડી છે. સિમોન પાસે એકાઉન્ટિંગની એકદમ સામાન્ય સ્કિલ હતી. એણે કોઈ નવો કોર્સ ન કર્યો, કોઈ મોટું એકાઉન્ટિંગ સોફ્ટવેર પણ ન બનાવ્યું. તો પછી એણે શું કર્યું? એણે પોતાની એ જ બેઝિક સ્કિલનો ઉપયોગ કરીને લોકલ નાના વ્યાપારીઓ માટે બુકકીપિંગ સર્વિસ શરૂ કરી દીધી. પણ એણે ગ્રાહકો કેવી રીતે શોધ્યા? જાહેરાત પાછળ તો પૈસા ખર્ચ્યા હશે ને? ન્યૂઝપેપરમાં એડ આપી હશે? ના, એણે માર્કેટિંગ પાછળ ઝીરો ખર્ચ કર્યો. એણે પોતાના જ વર્તમાન નેટવર્કનો ઉપયોગ કર્યો. આસપાસની નાની દુકાનોમાં જઈને ફેસ ટુ ફેસ વાત કરી કે તમારે હિસાબ રાખવામાં જે માથાકૂટ થાય છે તે હું સંભાળી લઈશ. અરે વાહ! એટલે એણે સીધો લોકોનો પ્રોબ્લેમ જ સોલ્વ કર્યો. હા, અને તેમાંથી ધીમે ધીમે રેફરન્સ મળતા ગયા અને એક બહુ મોટી એકાઉન્ટન્સી ફર્મ ઊભી કરી દીધી. એવી જ રીતે પુસ્તકમાં ગુઈ નિક્સનનું પણ ઉદાહરણ છે. એમણે શું કર્યું? તેણે પોતાનું કોઈ બિઝનેસ શરૂ કરવા માટે જગ્યા ભાડે લેવાને બદલે પોતાના જ ફ્લેટનો ઉપયોગ રેન્ટલ માટે કર્યો. જે છે તેમાંથી જ રસ્તો કાઢવો, એ જ સાચો બિઝનેસ. એટલે કે આનો સીધો અર્થ એ થયો કે જો કોઈ ગુજરાતી ગૃહિણી હોય જેને બહુ જ સરસ રસોઈ આવડતી હોય, તો એણે કોઈ મોટું રેસ્ટોરન્ટ ખોલવાની કે બેકિંગનો નવો કોર્સ કરવાની રાહ જોયા વગર પોતાની એ જ રસોઈની સ્કિલથી ઘર બેઠા ટિફિન સર્વિસ શરૂ કરી દેવી જોઈએ. ચોક્કસ. અને આમાં એક બીજો બહુ મહત્વનો નિયમ છે કે શરૂઆતમાં બધું જ કામ જાતે કરો. ડુ ધ વર્ક યોરસેલ્ફ. અરે, બધું જ જાતે કેમ કરવાનું? કોઈ છોકરો રાખી લઈએ ડિલિવરી માટે તો સમય બચે ને? જો તમે માણસ રાખશો તો સમય બચશે, પણ પૈસા ખેંચાઈ જશે. લોજિક બહુ સીધું છે. જ્યારે કોઈ બિઝનેસ નવો હોય ત્યારે તેમાં કેશફ્લો બહુ નાનો હોય છે. હા, એ વાત ખરી. જો શરૂઆતથી જ ડિલિવરી બોય રાખી લેવામાં આવે કે પોતાનો જ એક મોટો પગાર ફિક્સ કરી લેવામાં આવે તો બિઝનેસના મૂળમાંથી જ પૈસા સુકાવા લાગશે. શરૂઆતમાં જે કંઈ નફો થાય તે પાછો બિઝનેસમાં જ રોકવો પડે. એટલે કે રીઇન્વેસ્ટ કરવાનો? હા, એટલે ડિલિવરી પણ જાતે કરો, પેકિંગ પણ જાતે કરો અને માર્કેટિંગ પણ જાતે કરો. આનાથી માત્ર પૈસા જ નથી બચતા, પણ વ્યક્તિને બિઝનેસના દરેક નાના મોટા પાસાની ઊંડી સમજ આવે છે. વાત તો બહુ જ વ્યાજબી છે, પણ આમાં મને એક ડાઉટ છે. શું માત્ર સારી સ્કિલ હોવી પૂરતી છે? મતલબ? ધારો કે કોઈને બહુ સરસ પેઇન્ટિંગ આવડે છે, એનું એમાં જબરદસ્ત પેશન છે, તો શું એણે પેઇન્ટિંગ વેચવાનો બિઝનેસ શરૂ કરી જ દેવો જોઈએ? શું એ સફળ થશે જ? આ બહુ મોટો સવાલ છે, અને આ જ ભૂલ મોટાભાગના નવા આંત્રપ્રન્યોર્સ કરે છે અને બરબાદ થાય છે. આ છે પુસ્તકના છુપાયેલા પાઠ. છુપાયેલા પાઠ? હા, આજકાલ સોશિયલ મીડિયા પર બધે જ કહેવામાં આવે છે કે તમારું પેશન ફોલો કરો, જે ગમે છે તે કરો. પણ પુસ્તકમાં અમેરિકાના સ્મોલ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના રિસર્ચનો હવાલો આપીને એક બહુ મોટો છુપો પાઠ આપ્યો છે. શું છે એ પાઠ? પાઠ એ છે કે માત્ર તમારી સ્કિલ કે પેશન પર ક્યારેય આંધળો ભરોસો ન કરો. માર્કેટ વેલિડેશન ખૂબ જ જરૂરી છે. જુઓ, આ માર્કેટ વેલિડેશન એટલે શું? જરા દેશી ભાષામાં સમજાવો ને, કારણ કે સામાન્ય માણસ પાસે તો કોઈ મોટી માર્કેટ રિસર્ચ એજન્સીને લાખો રૂપિયા આપવાનું બજેટ હોતું નથી. દેશી ભાષામાં કહીએ તો ગ્રાહકને તમારી પ્રોડક્ટ ખરેખર જોઈએ છે કે નહીં તેની ખાતરી કરવી. બરાબર. માની લો કે કોઈને શિયાળાના ગરમ સ્વેટર બનાવવાનો જબરદસ્ત શોખ છે, એનું પેશન છે, પણ જો એ વ્યક્તિ ચેન્નઈ કે કોઈ ગરમ શહેરમાં જઈને સ્વેટર વેચવાનો બિઝનેસ શરૂ કરે તો શું થશે? એ તો ના જ વેચાય ને. એનો એક પણ પીસ નહીં વેચાય, કારણ કે ત્યાં કોઈને એની જરૂર જ નથી. બરાબર. માર્કેટમાં આ વસ્તુની ડિમાન્ડ જ નથી. એટલે પુસ્તક કહે છે કે જો માર્કેટને તમારી પ્રોડક્ટની જરૂર નહીં હોય તો તમારું પેશન તમને ડૂબાડશે.
સાચી વાત. તમારી સ્કિલ અને માર્કેટની જરૂરિયાત વચ્ચે એક મેચ હોવો જ જોઈએ. અને ઝીરો બજેટમાં આ વેલિડેશન કેવી રીતે કરવું? હા, એ કેવી રીતે થાય? બહુ સહેલું છે. પ્રોડક્ટ બનાવતા પહેલા જ સોશિયલ મીડિયા પર અથવા વોટ્સએપ ગ્રુપમાં એક સામાન્ય પોસ્ટ મૂકીને જુઓ કે કોઈ ઓર્ડર આપે છે કે નહીં. જો 50 લોકો પૂછપરછ કરે તો જ પહેલી પ્રોડક્ટ બનાવવી. વાવ! એટલે કે ગ્રાહકને શું જોઈએ છે તે જાણ્યા વગર માત્ર પોતાના શોખ માટે ખાલી ખિસ્સે ખર્ચા કરવા એ બિઝનેસ નથી, પણ મૂર્ખામી છે. બિલકુલ. પણ મારો સવાલ એ છે કે લોકો આ સિમ્પલ માર્કેટ રિસર્ચ કેમ નથી કરતા? શા માટે સીધા જ પ્રોડક્ટ બનાવીને ભરાઈ જાય છે? કારણ કે ડર, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવાનો ડર. જો હું લોકોને પૂછીશ અને કોઈ નહીં ખરીદે તો, અથવા જો હું ફેલ થઈશ તો લોકો શું કહેશે, એવા બહાના માણસનું મગજ જાતે જ કાઢે છે. એ વાત સાચી. લોકોને નિષ્ફળતાનો ડર બહુ હોય છે. પુસ્તક આ ડરને તોડવા એક બહુ જ સુંદર વાત કહે છે. ધ ફર્સ્ટ સ્ટેપ કેન બી ધ ટાઇનીએસ્ટ. એટલે કે પહેલું કદમ સાવ નાનું હોઈ શકે છે. મતલબ કે મોટું રિસ્ક લેવાની જરૂર નથી? હા, તમારે પહેલા જ દિવસે આખી કંપની ઊભી નથી કરવાની. રેતીમાં એક નાની લીટી ખેંચો. કોઈ એક વ્યક્તિને તમારી સર્વિસ વેચવાની શરૂઆત કરો. નિષ્ફળતાને સફરનો એક ભાગ માનવો જ રહ્યો. જો ભૂલ થશે તો એમાંથી ફીડબેક લઈને આગળ વધી શકાશે. આ બધી થિયોરી તો મને બરાબર સમજાઈ ગઈ. માર્કેટ રિસર્ચ વગર અને ફિક્સ્ડ ખર્ચ કરવાથી કેવી બરબાદી થઈ શકે એ પણ એકદમ ક્લિયર છે. રાઈટ. પણ આ બધું પ્રેક્ટિકલી ખરેખર કામ કરે છે? ઝીરો બજેટથી કામ કઢાવવાની સ્માર્ટનેસ કોને કહેવાય? આપણે કોઈ રિયલ લાઈફ કેસ સ્ટડી જોઈએ તો ખબર પડે કે કોઈ માણસે ખરેખર આ નિયમો પાળીને મોટું કામ કાઢ્યું હોય? તો ચાલો એક શાનદાર લાઈવ કેસ સ્ટડી જોઈએ. આ કેસ સ્ટડી છે તારેક નસીરનો. આ કિસ્સો બરાબર સમજાવે છે કે જો કોઈ વ્યક્તિ સ્માર્ટનેસ વાપરે તો ઝીરો મૂડીથી કેટલું મોટું સામ્રાજ્ય ઊભું થઈ શકે. ઓહો, શું સ્ટોરી છે એમની? તારેકે યુનિવર્સિટીમાં વેબસાઇટ ડિઝાઇનનું કામ શીખ્યું હતું. હવે કોઈ પણ સામાન્ય માણસ આ પરિસ્થિતિમાં શું કરે? કોઈ ઓફિસ ભાડે લે, 2-3 સારા કોડર અને ડિઝાઇનરને 10-15 હજારના ફિક્સ પગારે નોકરી પર રાખી લે. હાસ્તું. અને પછી કામ હોય કે ના હોય, દર મહિનાની પહેલી તારીખે એ સ્ટાફને પગાર તો આપવો જ પડે. જો 1 મહિનો પ્રોજેક્ટ ન મળે તો માલિકે પોતાના ખિસ્સામાંથી કે વ્યાજે પૈસા લાવીને પણ પગાર કરવો પડે. બિલકુલ. આને કહેવાય ફિક્સ સેલરીનું ટેન્શન, જે ઘણા સ્ટાર્ટઅપ્સને શરૂઆતમાં જ મારી નાખે છે. પણ તારેકે આ પુસ્તકનો નિયમ વાપર્યો. એણે શું કર્યું? તેણે કોઈ પણ ફૂલ ટાઈમ સ્ટાફ રાખવાને બદલે ફ્રીલાન્સર્સને કમિશન બેઝ પર હાયર કર્યા. જરા ઉભા રહો. આ તો પેલા આપણા ગુજરાતી લગ્નના કેટરિંગવાળા જેવું જ થયું ને? હા, બિલકુલ એવું જ. કેટરિંગવાળો ક્યારે 50 રસોઈયાઓને આખું વર્ષ પગાર પર નથી રાખતો. જ્યારે લગ્નનો મોટો ઓર્ડર મળે ત્યારે જે રસોઈયાને બોલાવે અને પ્લેટ પ્રમાણે પૈસા આપે. એટલે કેટરિંગવાળાનું રિસ્ક તો ઝીરો થઈ ગયું. આ જબરદસ્ત એનાલોજી છે. આને જ બિઝનેસની ભાષામાં ફિક્સ ખર્ચને વેરિયેબલ કોસ્ટમાં ફેરવ્યો કહેવાય. તારેકે ફ્રીલાન્સર્સને કહ્યું કે હું તમને ફિક્સ પગાર નહીં આપું, પણ જ્યારે આપણને ક્લાયન્ટ તરફથી પ્રોજેક્ટ મળશે ત્યારે તેમાંથી આવતા પ્રોફિટનો એક મોટો હિસ્સો તમને આપીશ. વાહ! આનાથી તો એનું રિસ્ક સાવ ઘટી ગયું. હા, અને આ મોડલથી તારેકે કોઈ જ મૂડી વગર 20,000 પાઉન્ડનો પહેલો મોટો કોન્ટ્રાક્ટ જીત્યો. અને ધીમે ધીમે આ જ વેરિયેબલ કોસ્ટના મોડલ પર કામ કરીને તેણે 11 મિલિયન પાઉન્ડની, એટલે કે કરોડો રૂપિયાના ટર્નઓવરવાળી એજન્સી ઊભી કરી દીધી. બાપરે, કરોડોનું ટર્નઓવર! જો તેણે શરૂઆતમાં જ ફિક્સ પગારદાર સ્ટાફ રાખ્યો હોત તો મંદીના કોઈ 1 મહિનામાં જ તે દિવાળું ફૂંકી બેઠો હોત. શું વાત છે! ખરેખર આ ગુજરાતી બુદ્ધિનું ગ્લોબલ ઉદાહરણ છે. આ ગોલ્ડન રૂલ તો મગજમાં છાપી લેવા જેવો છે કે જ્યાં સુધી પ્રોફિટ ફિક્સ ન થાય ત્યાં સુધી કોઈ પણ ખર્ચો ફિક્સ ન કરવો. એકદમ સાચી વાત. પણ હવે આટલું સાંભળ્યા પછી મારા મનમાં એક પ્રેક્ટિકલ સવાલ થાય છે. આ બધી વાતો સાંભળવામાં બહુ મોટિવેટિંગ લાગે છે, પણ પ્રેક્ટિકલ એપ્લિકેશનનું શું? કોઈ પણ સામાન્ય માણસ આજથી જ પોતાની લાઈફમાં આ પુસ્તકના સિદ્ધાંતોનો અમલ કઈ રીતે કરી શકે? અને સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે આ લેખિકાની વાતો પર આપણે ભરોસો કેમ કરવો? ભરોસો એટલા માટે કરી શકાય કારણ કે આ કોઈ હવાહવાઈ વાતો નથી. રેચલ બ્રિજ ખુદ entrepreneurthings.com નામનો બિઝનેસ ચલાવે છે અને તે પોતાના જ આ સિદ્ધાંતોનો રોજેરોજ ઉપયોગ કરે છે. અચ્છા, એટલે એ પોતે પણ આ ફોલો કરે છે? હા, તે લોકોને એ પણ શીખવે છે કે ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ, લાઇબ્રેરી રિસોર્સિસ અને ટેડ ટોક્સ જેવા ફ્રી રિસોર્સિસનો ઉપયોગ કેવી રીતે કરવો.
આ એવા પ્લેટફોર્મ છે જેની પાછળ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર દુનિયાભરનું નોલેજ અને ક્યારેક સરકારી ફંડિંગ પણ મેળવી શકાય છે. આ બહુ જ કામની માહિતી છે. તો જો કોઈ વ્યક્તિને આવતીકાલ સવારથી જ પોતાના ઝીરો કેપિટલ બિઝનેસની શરૂઆત કરવી હોય તો એવા કયા નાના સ્ટેપ્સ હોઈ શકે જે મોટી ઇમ્પેક્ટ લાવી શકે? સૌથી પહેલું કદમ શું હોવું જોઈએ? સૌથી પહેલો અને સાયકોલોજીકલ નિયમ એ છે કે પહેલા જ દિવસે બિઝનેસ બેંક એકાઉન્ટ ખોલાવી લેવું. આને ડે 1 રૂલ કહે છે. ખાલી બિઝનેસ એકાઉન્ટ ખોલાવવાથી શું થાય? ભલે બેલેન્સ ઝીરો હોય, પણ આ એક બહુ મોટો માનસિક બદલાવ લાવે છે. જ્યારે કોઈ ગ્રાહકને પેમેન્ટ કરવાનું હોય અને તમે પોતાના પર્સનલ સેવિંગ્સ એકાઉન્ટને બદલે કંપનીના નામનું કરંટ એકાઉન્ટ આપો, ત્યારે તમને અને ગ્રાહક બંનેને એક પ્રોફેશનલ ફીલ આવે છે. બરાબર છે. ખાતું તો ખુલી ગયું, ચાલો. પણ હવે સૌથી મોટો સવાલ આવે છે. ધારો કે મારે કોઈ વસ્તુ વેચવી છે, કોઈ મને ઓર્ડર આપે, તો એ માલ ખરીદીને લાવવા માટે તો મારી પાસે પૈસા હોવા જોઈએ ને? જો ખિસ્સામાં પૈસા જ નથી તો માલ ક્યાંથી આવશે? આના માટે પુસ્તકનો સૌથી પાવરફુલ નિયમ છે. ગ્રાહકો પાસેથી એડવાન્સ ડિપોઝિટ કે પ્રી ઓર્ડર લો. એક મિનિટ. કોઈ પણ ગ્રાહક કોઈ નવી કંપનીને કે અજાણ્યા માણસને એડવાન્સ પૈસા કેમ આપે? એને એમ નહીં થાય કે આ મારા પૈસા લઈને ભાગી જશે તો? ગ્રાહક પૈસા આપશે જો પ્રેઝન્ટેશન પ્રોફેશનલ હશે અને જો ગ્રાહકને એમાં સીધો ફાયદો દેખાતો હશે. આનું મિકેનિઝમ સમજવા જેવું છે. કેવી રીતે? માની લો કે કોઈ પ્રોડક્ટની કિંમત ₹100 છે. જો ગ્રાહકને કહેવામાં આવે કે જો તમે અત્યારે પ્રી ઓર્ડર કરશો અને 50% એડવાન્સ આપશો તો તમને આ વસ્તુ ₹90 પડશે. ઓકે, એટલે ડિસ્કાઉન્ટ આપવાનું. હા, આ એક સાયકોલોજીકલ ટ્રીક છે. ગ્રાહકને ડિસ્કાઉન્ટ દેખાય છે અને બિઝનેસ કરનારને ₹50 એડવાન્સ મળી જાય છે. આ છે ઝીરો કેપિટલ સિક્રેટ ફોર્મ્યુલા. વાહ! ખિસ્સામાંથી ₹1 પણ કાઢવાનો નથી. ગ્રાહકે આપેલા એડવાન્સમાંથી જ કાચો માલ લાવો, વસ્તુ બનાવો અને ડિલિવર કરો. આ જબરદસ્ત ટેકનિક છે. એટલે કે ગ્રાહકના જ પૈસે ગ્રાહકનો ઓર્ડર પૂરો કરવાનો. આમાં રોકાણ ઝીરો અને રિસ્ક પણ સાવ ઝીરો. બીજું કયું પ્રેક્ટિકલ સ્ટેપ લઈ શકાય? ફ્રી લોકલ બિઝનેસ નેટવર્કિંગ ગ્રુપમાં જોડાવો. આસપાસ એવા અનેક મફત ગ્રુપ્સ હોય છે જ્યાં નાના વેપારીઓ વીકેન્ડમાં મળે છે. ત્યાં જઈને લોકો સાથે માત્ર સંબંધો બનાવો. એટલે નેટવર્કિંગ વધારવાનું. શરૂઆતમાં મોંઘી જાહેરાતો છાપવાને બદલે માઉથ ટુ માઉથ પબ્લિસિટીનો સહારો લેવો. આ દુનિયાનું સૌથી બેસ્ટ અને તદ્દન ફ્રી માર્કેટિંગ છે. જ્યારે એક ગ્રાહક બીજા ગ્રાહકને તમારું નામ આપે છે ત્યારે ટ્રસ્ટ લેવલ સૌથી ઊંચું હોય છે. તો મિત્રો, આખી બુકનો એક સાદો અમદાવાદી સાર કાઢીએ તો એ જ છે કે પૈસા બચાવવા એ જ પૈસા કમાવવા છે. લોકોની દેખાદેખીમાં આવીને લાખોના ખર્ચા કરવા કરતાં પોતાના મગજનો ઉપયોગ કરીને ઝીરો રોકાણથી શરૂઆત કરવી એ જ ખરી હોશિયારી છે. સાવ સાચી વાત. જે વ્યક્તિ ખાલી ખિસ્સે માત્ર પોતાના દિમાગ અને મહેનતથી ધંધો ઊભો કરી શકે એને દુનિયાની કોઈ મંદી નડતી નથી. બિલકુલ. અને આ આખા ડીપ ડાઇવમાંથી જો આપણે 5 પાવરફુલ ટેકઅવેઝ તારવીએ જે કોઈ પણ માણસ પોતાની ડાયરીમાં નોંધી શકે તો એ કંઈક આવા હશે. હા, ચાલો લિસ્ટ બનાવીએ. પહેલું, પોતાની નોકરી ચાલુ રાખીને રિસ્ક ઘટાડવું. આર્થિક સેફટી નેટ વગર ક્યારેય કૂદકો ન મારો. બીજું, ઓફિસના મોટા ભાડા બચાવવા, વર્ક ફ્રોમ હોમ કે કાફેનો સ્માર્ટ રીતે ઉપયોગ કરવો. ખોટા દેખાવ પાછળ ફિક્સ ખર્ચ ક્યારે ન કરવો. ત્રીજું, હાલમાં જે જૂની સ્કિલ અને સાધનો ઉપલબ્ધ છે તેનાથી શરૂઆત કરવી. નવું શીખવાના કે મોંઘા સાધનો ખરીદવાના બહાના હેઠળ સમય ન બગાડવો. ચોથું, સ્ટાફને ફિક્સ પગાર આપવા કરતાં પેલા તારેક નસીરના કેસ સ્ટડીની જેમ કમિશન એટલે કે વેરિયેબલ કોસ્ટ પર કામ આપવો. જેથી પ્રોજેક્ટ ન મળે તો પણ રિસ્ક ઝીરો થઈ જાય. અને પાંચમું અને સૌથી મહત્વનું, માલનો સ્ટોક કરવાને બદલે ગ્રાહકના પ્રી ઓર્ડર કે ડિપોઝિટના પૈસાથી જ પહેલો માલ ખરીદવો. ગ્રાહકના પૈસે જ ગ્રાહકનો ઓર્ડર પૂરો કરવો. જો તમને આ હાઉ ટુ સ્ટાર્ટ અ બિઝનેસ વિધાઉટ એની મનીની સમરી યુઝફુલ લાગી હોય અને તમારી વિચારધારા બદલાઈ હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને કોઈ પણ વ્યક્તિએ એક છેલ્લો વિચાર ચોક્કસ કરવો જોઈએ. જો આજે ખિસ્સામાં એક પણ રૂપિયો ન હોય તો પોતાની એવી કઈ આવડત છે જેનાથી આવતીકાલે સવારે પહેલો રૂપિયો કમાઈ શકાય? એ જવાબ જ એ વ્યક્તિનો પહેલો સફળ બિઝનેસ છે. મિત્રો, આ વિડિયો તમે એન્ડ સુધી જોયો છે એ સાબિત કરે છે
કે તમે પૈસાની કમીથી ડરનારા માણસ નથી. તમે આપણી ફાસ્ટ રીડ્સ ફેમિલીના એક અતિ મહત્વના અને ઝનૂની લીડર છો. અને એક સાચા ગુજ્જુ આંત્રપ્રેન્યોરનું નેક્સ્ટ સ્ટેપ માત્ર આઈડિયા સાંભળવાનું નથી હોતું, પણ ચંદુભાઈ વિરાણીની જેમ ગ્રાઉન્ડ પર ઉતરીને ઇતિહાસ રચવાનું હોય છે. બાલાજી વેફર્સે કોઈ જ ફંડિંગ કે મોટા બેકઅપ વગર 90 રૂપિયાથી કરેલી શરૂઆત આજે મલ્ટીનેશનલ બ્રેન્ડ્સને ભારતીય માર્કેટમાં ધૂળ ચાટતી કરી દીધી છે. આ બાલાજી વેફર્સની રિયલ સ્ટોરી તમારા એ જ સપનાનો ઓફિશિયલ રોડમેપ છે. ક્લિક કરો અહીં અને સાબિત કરો તમારી સ્માર્ટનેસ. તો મળીએ આ બીજા વિડીયોમાં. ફાસ્ટ રીડ્સ ગુજરાત પર દરેક વિડીયો પાછળ એક જ ગોલ છે, તમારી થિંકિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જવી. જો તમને આ વિડીયોમાંથી વેલ્યુ મળી હોય તો એને શેર કરીને નોલેજ આગળ વધારજો. ફાસ્ટ રીડ્સ ગુજરાત સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.